સુરતમાં 4 વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. બાળકી રમતા રમતા ગુમ થઈ ગઈ. તેને શોધવા પોલીસની ટીમ કામે લાગી. આ દરમિયાન બાળકી ઝાડી ઝાકરામાંથી ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવી. બાળકીના ગળા અને પ્રાઇવેટ પાર્ટ પર ઈજાના નિશાન મળી આવતા તેણીની પર દુષ્કર્મ થયો હોવાનું જાણવા મળ્યું. બીજી તરફ એક ઈસમ બાળકીને લઈ જતો સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક શ્રમજીવી પરિવારની એક 4 વર્ષીય બાળકી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં તેણીના માતા પિતાએ શોધખોળ હાથ ધરી. આ દરમિયાન બાળકીની કોઈ ભાળ મળી ન હતી, જેથી બાળકીના પરિવારજનોએ પોલીસ ફરિયાદ કરી. બનાવની ગંભીરતા જોઈ પોલીસે અલગ અલગ 10 જેટલી ટીમો બનાવી શોધખોળ હાથ ધરી. આ દરમિયાન બાળકોની પૂછપરછમાં એક અંકલ બાળકીને લઈ ગયો હોવાનું બાળકે જણાવ્યું. પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસવાની શરૂઆત કરી. આ દરમિયાન એક કિસમ બાળકીને લઈને જતો દેખાયો. બાળકીની ભાળ મેળવવા પોલીસે સવારથી સાંજ સુધી સીસીટીવી ફૂટેજ ચકાસવાની સાથે અલગ અલગ ટીમો બાળકીને શોધવા કામે લાગી. આ દરમિયાન બાળકી ઈજાગ્રસ્ત હાલતમાં ઝાડી ઝાકરામાંથી મળી આવી. પોલીસે તપાસ કરતાં બાળકીના ગળા અને પ્રાઇવેટ પાર્ટ પર ઈજાના નિશાન મળી આવ્યા. તેને તાત્કાલિક સારવારથી હોસ્પિટલ ખસેડી, જ્યાં તેણીની પર દુષ્કર્મ થયું હોવાનું બહાર આવ્યું. વધુમાં મળતી માહિતી મુજબ આ ઘટનામાં પોલીસને આરોપીને ઝડપી પાડ્યો હોવાનું જાણવા મળ્યું છે.